આપ સૌના મંગલમય જીવનની શુભકામના. ઋષિ ચિંતન ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો ગાયત્રી મહામંત્ર સાથે સાથે ઓમ ભૂર્ભુવઃ સ્વાહ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. યુવા ક્રાંતિપથ લેખક ડૉક્ટર પ્રણવ પંડ્યાજી. અધ્યાય 33મો, રાષ્ટ્ર કુંડલિની યુવા મહાશક્તિનું જાગરણ. યુવા આંદોલનનું પ્રવર્તન 21મી સદીમાં ઉજ્જવળ ભવિષ્યનું આહ્વાન છે. દેશમાં વખતો વખત અનેક આંદોલન થયા છે. ઉદ્દેશ્યો અને કાર્યપદ્ધતિને અનુરૂપ તેના અસ્તિત્વમાં ઉભરો ઉછાળ આવ્યા છે. તેમાંથી કેટલાય સફળ થયા છે તો કેટલાય નિષ્ફળ. સફળ આંદોલનની ગણતરી કરવામાં આવે તો ખબર પડશે કે તેની સફળતામાં યુવાનોની મહત્ત્વપૂર્ણ ભૂમિકા રહી છે. તેમણે જ પોતાની ઉર્જા અને ઉષ્માથી તેને સફળતાનું તેજસ પ્રદાન કર્યું છે. ગઈ સદીના સ્વતંત્ર સંગ્રામની વાત કરીએ તો એ જ કહીશું કે તેમાં મોટી સંખ્યામાં યુવાનો ન હોત તો કદાચ દેશમાંથી અંગ્રેજોને હાંકી કાઢવાનું સંભવ ન બની શકત. બીજા નાના નાના રચનાત્મક કે સંઘર્ષનાત્મક આંદોલનની સફળતાઓનું પ્રમાણ તેમાં યુવાનોની ભાગીદારીના પ્રમાણમાં રહ્યું છે. સવાલ તો એ છે કે જ્યારે અત્યાર સુધીના બધા આંદોલનો યુવા ઉર્જાથી ફાલ્યા છે તો એક આંદોલન યુવાનો માટે કેમ નહીં એક એવું મહા આંદોલન ઊભું ન થાય જે દેશભરની યુવા ચેતનામાં વિકસી રહેલ કીટાણુ અને વિષાણુઓને મારી નાખી? કેમ એક એવું આંદોલન ન હોય જે યુવાનોને નશાના મહાદૈત્યના જડબામાંથી બચાવનારું હોય, તેમને હિંસા, હત્યા, અપરાધની ભટકંતી સન્માર્ગ તરફ ચલાવનારું ન હોય, તેનો ઉદ્દેશ્ય ભૂલેલાઓને ફરી માર્ગ પર ચાલવાનો ન હોય. ધ્યાન રહે કે દેશનો યુવાન સૂતેલો પોતાનામાં ખોયેલો હોઈ શકે છે, પણ હજુ સુધી તે મર્યો નથી. તેની પ્રબળ પ્રાણધારા ફક્ત મંદ પડી છે, બંધ નથી થઈ. તેના આ દશાનું કારણ ફક્ત ભાવનાત્મક વિક્ષોભ છે. જેઓ યુવા પ્રકૃતિથી પરિચિત છે તેઓ એ નિશ્ચિતપણે કહી શકે છે કે યુવાન બધું જ સહન કરી શકે છે, પણ તેનાથી ભાવનાત્મક છળ સહન થતું નથી. ભાવનાત્મક આઘાતથી તેની ચેતના અને શિથિલ અને નિષ્ક્રિય થઈ જાય છે અને તે પોતાને નિષ્ક્રિય, નિસ્તેજ, નિસ્સાર અને નિર્વીર સમજવા લાગે છે. આ દશામાંથી ઉગારવા માટે તેને સંવેદના સંજીવની જોઈએ. જેના પર માથું ઢાળીને રોઈ શકે અને પોતાનું દુઃખ પ્રગટ કરી શકે એવો એક ખભો જોઈએ. એના જેવા વીર હૃદય મહામાનવ જોઈએ જે તેને સાર્થકતા આપી શકે. યુવા પોતાની સર્વસ્વનું બલિદાન કરવા તૈયાર છે, પણ ભાવનાત્મક છળ સહન કરવા તૈયાર નથી. તેના દિલમાં જ આ જ દુઃખ તો દબાયેલું છે. આ પીડાના પર્વત નીચે દબાઈને તે આજે અસહાય બન્યો છે. આ જ વીર ઘાતીઓની છે તો દેશના યુવા વીરોને સંઘના શૂન્ય કર્યા છે. લક્ષ્મણ જો મૂર્છિત થયા તો પવન સૂતે જ પરાક્રમ કરવું પડશે. પરાક્રમ સંવેદના સંજીવની લાવવાનું, પરાક્રમ તેને ભાવનાત્મક ભટકણમાંથી બચાવવાનું કરવું પડશે. દેશનો પ્રબુદ્ધ યુવા વર્ગ જો આ સાહસ કરે તો બધું જ સુધરી શકે છે. ફરીથી યુવા ચૈતન્ય થઈ શકે છે. પ્રબુદ્ધ યુવાનોએ જ યુવાનીની વર્તમાન સ્થિતિ પર સૂક્ષ્મતાથી વિચાર કરવાનો છે. તેમણે યુવા પ્રકૃતિ અને તેમાં રહેલી વિકૃતિને સારી રીતે પારખવાની છે.
ત્યારબાદ તેમણે તે જ કરવાનું છે, સમાધાનનું નવું મહાઆંદોલન, જેનાથી આંદોલિત થઈને ઉલટી દિશામાં વહી રહેલી યુવા ચેતના સ્વયં ઉલટાઈને સિદ્ધે માર્ગ પકડી લે. વસ્તુસ્થિતિને પારખીએ તો વાત ફક્ત એટલી જ છે કે નિજતા અને સ્વાર્થ પરના જડબામાં ફસાઈને તેઓ પરેશાન થયા છે. પોતાના વિશે ફક્ત પોતાના સ્વાર્થ વિશે વિચારતા રહેવાના અતિમાં તેમના આ હાલ થયા છે. દેશમાં યુવા આંદોલનનું પ્રવર્તમાન કરનાર પ્રબુદ્ધ યુવાન જો તેમની સામે મોટા ઉદ્દેશ્યો રાખે તો વાત બની શકે છે. આ મહાન ઉદ્દેશ્ય એવા હોય તો તેમની પાસે સાહસિક કાર્ય કરાવી શકે, તેમના વિચારને વ્યાપક બનાવી શકે અને તેમની સાચી જીવન દ્રષ્ટિ અને સમ્યક જીવન દર્શક આપી શકે. તેમના યુગાચાર્ય સ્વામી વિવેકાનંદ અને યુગ ઋષિ પરમ પૂજ્ય ગુરુદેવની વિચારધારા સાથે જોડે. યુવા આંદોલનના પ્રવર્તમાનમાં જોડાનારને એટલો આગ્રહ છે કે પહેલાં તેમના સૈદ્ધાંતિક દાર્શનિક સ્પષ્ટતા સાફ હોવી જોઈએ. ઉદ્દેશ્યોના સૈદ્ધાંતિક પૃષ્ઠભૂમિ અને તેનું દર્શન સ્પષ્ટ ન હોવાથી સનિગ્ધતા બની રહે છે. તેની સાથોસાથ આ આંદોલન પ્રક્રિયાનું પ્રત્યેક ચરણ સ્પષ્ટ હોવું જોઈએ, જેમાં એવી દૂરદ્રષ્ટિ હોય જેનાથી ખબર પડી શકે છે કે આ પ્રક્રિયા ભવિષ્યમાં કેવું સત પરિણામ લાવનારી છે, અને અંતે સ્પષ્ટ હોય કે ટેકનિકો જે યુવાનોમાં વિકસતા ભાવાત્મક વિક્ષોભને શાંત કરી શકે, તેમનામાં સંવેદના, સર્જન અને સંઘર્ષને જગાડી શકે. આપણા યુગ નિર્માણ મિશને પહેલો સાધના, બીજો શિક્ષણ, ત્રીજો સ્વાસ્થ્ય, ચોથો સ્વાવલંબન, પાંચમો વ્યસનમુક્તિ, કુરીતિ ઉન્મૂલન, છઠ્ઠું પર્યાવરણ અને સાતમું મહિલા જાગરણના 7 સૂત્રોનું અભિયાન બનાવવા પર ભાર મૂક્યો છે. આ સાતેય વિશે યુવા શક્તિને જોડીને જો આધ્યાત્મિક ભાષામાં વિચાર કરીએ તો સંભવત એમ કહેવું ઠીક રહેશે કે દેશની યુવા શક્તિ રાષ્ટ્ર કુંડલિની જેવી છે, જેને આંદોલનની હઠ વિદ્યાર્થી ઉદ્બુદ્ધ કરવાની છે. પ્રબુદ્ધ થયા પછી તે રાષ્ટ્ર કુંડલિની નવયુવા મહાશક્તિ જે 7 ચક્રોનું વેધન કરશે અને 7 ચક્રો ઉપર જણાવેલ 7 ક્રાંતિઓ છે. જેવી રીતે યોગમાં કોઈ પણ ચક્રને ઓછું માનવામાં આવતું નથી, તે રીતે આ 7 ક્રાંતિઓમાં કોઈને પણ કોઈનાથી ઓછું નથી. બસ વાત એમાં યુવા ઉર્જા નિયોજનની છે. દેશના પ્રબુદ્ધ યુવાનોમાં સંઘર્ષમાં તેની વ્યાપક રૂપરેખા તૈયાર કરે. આ પ્રક્રિયા વિચાર ક્રાંતિ અભિયાન શાંતિ કુંજના સહયોગથી પણ પૂરી કરી શકાય છે. આ પત્રિકાના સંપાદક સાથે વ્યક્તિગત પરામર્શ અને પત્રાચાર દ્વારા પણ કરવાનું સંભવ છે. યોજના તૈયાર કર્યા પછી શ્રેષ્ઠ યુવા મંડળોની રચના કરીને પહેલાં તેમને સ્થાનિક ગતિવિધિઓમાં પ્રશિક્ષિત કરવા જોઈએ. આ કાર્યક્રમ એવા હોવા જોઈએ કે તેમને સંતોષ, આત્મતૃપ્તિ આપવાની સાથે તેમના શૌર્યને તેજસ્વી બનાવનાર હોય. બળ સંપન્ન પરાક્રમી પ્રબુદ્ધ યુવા આંદોલનના આ મહાપ્રવતમાં લાગી પડે તો દેશની યુવા શક્તિ ખરેખર રાષ્ટ્રની કુંડલીની જાગી ઉઠશે. વધુ તો શું કહીએ, એક વખત યુવાઓ સમક્ષ રાષ્ટ્રીય યુવા આચાર્ય વિવેકાનંદના અગ્નિમંત્રનો ઉચ્ચાર કરવાનો છે. હે યુવકો, જાઓ જાઓ, તમે લોકો ત્યાં જાઓ જ્યાં તમારા બંધુ પીડા અને પતનના નર્કમાં પડેલા છે, જ્યાં તેઓ દુઃખ કષ્ટના મારથી પીડાય છે, ત્યાં જઈને તેમનું દુઃખ હલકું કરો.
વધુમાં વધુ શું થશે? એ જ કે આ પ્રયાસમાં તમારું મૃત્યુ થઈ જશે. પણ તેનાથી શું? મરવાનું તો સૌએ છે, તો પછી એક મહાન આદર્શ લઈને મરવું વધારે સારું છે. ઘરે ઘરે જઈને તમારા આદર્શનો પ્રચાર કરો. તેમાંથી તમારી પોતાની ઉન્નતિ તો થશે, સાથે સાથે તમે તમારા દેશનું કલ્યાણ પણ કરશો. તમારા પર દેશનું ભવિષ્ય નિર્ભય છે. તેની ભાવિ આશાઓ કેન્દ્રિત છે. તેમને અકર્મ જીવન વિતાવવા જોઈએ. મને માર્મિક પીડા થાય છે. ઉઠો ઉઠો, કામમાં લાગી જાઓ. હા, કામમાં લાગી જાઓ, જલ્દી. આમ તેમ ન જુઓ, સમય ન ગુમાવો. બહુ વાર થઈ ચૂકી, હવે વધુ વાર નહીં. સ્વામી વિવેકાનંદના અગ્નિમંત્રની જ્વાળાઓ ધારણ કરીને પ્રજ્વલિત અગ્નિની જેમ યુવા આંદોલનનું પ્રવર્તમાન કરે. તેઓ ઈચ્છે તો દેવ સંસ્કૃતિ વિશ્વવિદ્યાલય પાસેથી પ્રેરણા મેળવી શકે છે, જે આજના સમયમાં યુવાનોને ઘડવાની કાર્યશાળા બનેલું છે.